શામળદાસની હારાના તો હો ધણી થાય પણ કોક રાખ હોય કોક ગરીબ હોય ને એ ગુજરા મને શામળદાસની દીવીને મને વાલા છે અને આ બોડકાની જગ્યા માથે મને ગરીબી બતાવે મને શામળદાસની દીવીને બતાવે પણ જો એ ગરીબીનો હિસાબ જવા દઉં આમળે मरा घड़ी दो घड़ी नाये मरदा हाँ मरदास ना भगवा देखनी उतार नारी समय केवो इसी वेरा केवी सिवाय दुख विनाનું ગામણું ગવાય નહીં દુખ વિનાની વાતું એરીએ નહીં મારા હસરો ભલામણા અમારે વિનુ કાકા વાત કરતા મને કે ભરતભાઈ ઇતિહાસ અમારો એવો છે કે મારે શામળદાસ બાપા 8 વર્ષના વાણા વીતી ગયા સેલે ને ઓરતો થયો તો દેવી માથે ભેક કરીને મધરી રાતે વિયાઈ ગયા મારી માં પરિમાને તો ખબર નથી ઈ સમયની માલી બા કેવા આ વદન કઈડા હૈસી મારી લાજ हमरे દીવી તો એવા સમયે સાંભળે અરે સાંભળે મરી તાતુ કી તલવાર યા મરી ઉગતાની દીદી મરી તાતુ કી તલવાર
મળી આમ જો આ પહુડા માથે કોઈ એરું માને હા જહો મારો હાડ સાંભળી મારો હાડ સાંભળી મારા દાદા વધારો વધારો અમારે તારાણાથી પણ ભાઈઓ બધા રાજેશભાઈ આવતા રહ્યો મારા બાપ હામળ દાસની દીવી વસ્તીના આહુડા હમું જો મળી જો આ પહુડા જો તારા સામે તાર રાખીને બેઠા છે તારા હાટું જખતા હોય અને રોતાને સાના રાખે કોણ પણ મારી વસ્તી શું હોશિયાર આહુડા પાડો છે મારી બોલી મારી હમદાસની દીવીની બોલી બેટા જાગતું માણ્યું હોય હમણે મારા દાદા હામળ દાસ મારી તારા મારી તારા કારણ કે મિત્રો આ વસ્તીને આજે યાદ છે ભાવેશભાઈ જઈ અમારે આમાં બાબાની 7 વર્ષની 7 વર્ષની ઉંમર હતી
મા બાપ હતા એ તો ઠેઠ કરાચી પાકિસ્તાનમાં અમારે સસરા દાદા અહીંયા વ્યાઈ ગયા હતા અને અમારે આંબા દાદા 7-8 વર્ષના હતા નહીં માં નહીં બાપ કોઈ નહીં આ તાર કયો છે ઈ કહું તો તારાણાની જગ્યા માથે રોટલાના બેટકા ઉઘરાવી અને પેટ ભરતા એક દી જગ્યા માથે ગયા હતા ઈ ભાવ છે પણ હાબર મળી મારા બાપ દોહની દીવી માણાના કરમ જુદા છે દેવી તો એક જ છે કે આજ મારી વસ્તી સમજો મને ભાવ બતાવે મને હામળ દાસની દેવીને અને બેટા મારી વસ્તીનો તો ભાવ વધારે જવાનો વસ્તી પડી છે મળી સમય આવે ને પણીનું લુગડું ભગવું ન થાય ભાઈ તો એ જગતમાં કોઈ નો નહીં તો દેવીનો ઓરતો થાય ભલે સમજો અરજી બેટા મારી વસ્તી મારી નાયત કોઈ અરજી કરે
મારો હાથ સાંભળીનો એ ધરી તન મનાવું મારા દાદા હા મારા દાસજી ભગતિયુની મારી મા ઓ શિયારા આહુડાની ગરીબીનું આમ જો સદરનું ઝાડવું રોપી દીધું હો મારા નામલા શું મને કપોરો માણસ અને આ જગ્યા માથેથી જો તારા કાંડેથી જો કહું અને બેટા જો સહી ની બસે થવા દઉં આમળે ઘડીઓ જોલો લઈ આમ જાઓ વસ્તી ને મારી નાક ને રાહ જોલાવતી નહીં હો મારી વસ્તી સામે કોઈ આંગળી સીધે તલવારમાં વેરો ન લઈ લે આમળે આમળે કોઈ લાગ્યો લાગ માગે અરે ઓલા મારા બાપ રત્ના કોઈને